Hello everyone, I'm Dr. Mohal Banker, Interventional Radiologist from Banker's Vascular Hospital. અને આજે આપણે આ લાઈવ ઇવેન્ટમાં વાત કરવા જઈ રહ્યા છીએ પ્રોસ્ટેટ માટે. પ્રોસ્ટેટની ગ્રંથિ એ અમુક ઉંમર પછી ઘણી બધી આપણે નડતરરૂપ થાય છે અને આને કારણે પેશન્ટ્સને વારંવાર યુરિન પાસ કરવા જવું અને રાતે યુરિન પાસ કરવા જવું, બરાબર ધાર બરાબર ના પડવી, આ બધા જ પ્રોબ્લેમ ડેવલપ થાય છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એ છે કે શું પ્રોસ્ટેટની સારવાર ઓપરેશન વગર શક્ય છે? અને એ આ જે ઓપરેશન જે પ્રોસ્ટેટની સારવાર માટે પેશન્ટ કરાવે છે તો વગર ઓપરેશનની એવી કઈ પદ્ધતિ છે જેને કારણે પ્રોસ્ટેટની સારવાર આપણે કરી શકીએ છીએ? આ બધા ક્વેશ્ચનના આન્સર આપણે આજે આ લાઈવ ઇવેન્ટમાં જોઈશું. સૌથી પહેલાં સમજીએ કે પ્રોસ્ટેટની ગ્રંથિ એ ક્યાં આવેલી છે, શું કામ કરે છે અને એ કેવી રીતે એનું નડતરરૂપ થાય છે. સો આ ઇમેજમાં તમે જોશો તો પેશાબની થેલી છે, એમાંથી એ પેશાબની નળી બહાર નીકળે જેને યુરેથ્રા કહીએ. એક્ઝેક્ટ એ યુરેથ્રાના ઓપનિંગ જે ઓરિજિન પાસે પેશાબની થેલીના બેઝ પર પ્રોસ્ટેટની ગ્રંથિ આવેલી છે. અને આ પ્રોસ્ટેટની ગ્રંથિનું કામ શું છે? તો પ્રોસ્ટેટની ગ્રંથિ ઘણા બધા હોર્મોન્સ બનાવે છે અને ઘણા બધા જે સિમેન્ટ જે પ્રોડ્યુસ થાય છે એનો ઘણો બધો પોર્શન એ પ્રોસ્ટેટમાં બને છે અને એ આપણે સિમેન્ટ ઇજેક્યુલેશનમાં સૌથી મોટો ઇમ્પોર્ટન્ટ પોર્શન ભાગ ભજવે છે. સો નાવ આ પ્રોસ્ટેટની ગ્રંથિનો એક કંટ્રોલ ગ્રોથ થાય. જેમ જેમ આપણું બોડી આપણે એજિંગમાં જાય એમ એમ કંટ્રોલ ગ્રોથ થાય છે. પણ જેમ લેડીઝમાં મેનોપોઝ આવે છે, હોર્મોનલ ચેન્જીસ ડેવલપ થાય છે, એવી જ રીતે મેલ પેશન્ટ્સમાં પણ મેનોપોઝ તો ના કહેવાય પણ હોર્મોનલ ચેન્જીસ ડેવલપ થાય છે અને એને કારણે ટેસ્ટોસ્ટેરોન્સનું સિક્રિશન્સ એ ઓછું થાય છે અને એને કારણે પ્રોસ્ટેટના જે ગ્રોથ પર એની ઇફેક્ટ થાય છે. અને શું ઇફેક્ટ થાય છે? તો દેર ઇઝ અ અનકન્ટ્રોલ ગ્રોથ ઓફ ધ પ્રોસ્ટેટ. આ અનકન્ટ્રોલ ગ્રોથ જે થાય છે એને કારણે પ્રોસ્ટેટની સાઇઝ એ આફ્ટર 50 years ઓફ એજ ગ્રુપ એ એટલી બધી વધે છે અને અમુક સાઇઝ કરતાં વધારે જ્યારે પ્રોસ્ટેટની સાઇઝ જો એનલાર્જ થાય તો અલ્ટિમેટલી એ આજુબાજુના ઓર્ગન પર દબાણ કરે છે. ઓર્ગન્સ કયા આવેલા છે? તો ઉપર પેશાબની થેલી જેને યુરિનરી બ્લેડર કહીએ અને યુરેથ્રા જે પેશાબની નળી છે જેની આજુબાજુ પ્રોસ્ટેટ આવેલી છે. સો ડેફિનેટલી એ બ્લેડર બેઝ પર દબાણ કરશે અથવા તો પેશાબની જે નળી છે યુરેથ્રા એના પર દબાણ કરશે અને આને કારણે સૌથી પહેલો સિમ્ટમ શું ડેવલપ થશે? યુરિન પાસ કરવામાં તકલીફ. ધીઝ આર મોસ્ટ કોમન સિમ્ટમ્સ. અને પ્રોસ્ટેટના દર્દીઓના સિમ્ટમને આપણે બે પોર્શનમાં ડિવાઈડ કરીએ. વન ઇઝ કોલ્ડ ધ વોઇડિંગ પ્રોબ્લેમ અને સેકન્ડ વન ઇઝ કોલ્ડ ધ સ્ટોરેજ પ્રોબ્લેમ. સો નાઉ વોટ ઇઝ અ વોઇડિંગ પ્રોબ્લેમ? કે જ્યારે પણ પ્રોસ્ટેટની ગ્રંથિની સાઇઝ વધે, પેશાબની નળી પર દબાણ આપે એટલે પેશન્ટને પેશાબ કરવામાં તકલીફ પડે, પેશાબ ધાર બરાબર ના થાય, ઇન્ટરમિડિયન્ટ યુરિન પાસ થાય, કન્ટિન્યુઅસ ફ્રિકવન્સીથી ના થાય, આને કારણે વારંવાર જવું પડે, રાતે પણ જવું પડે. સો ધીઝ ઓલ આર ધ કોમન પ્રોબ્લેમ ઓફ ધ વન્સ પેશન્ટ્સ પ્રોસ્ટેટ ઇઝ એનલાર્જ. એની જોડે જોડે જ્યારે પ્રોસ્ટેટની બેઝ પર જ્યારે દબાણ આપે ત્યારે અલ્ટિમેટલી બ્લેડર ઇરિટેશન થાય છે. સો એને કારણે શું ડેવલપ થાય કે અર્જન્સી ડેવલપ થાય. પેશન્ટને યુરિન પાસ કરવા માટે એટલી બધી અર્જ આવે કે એને તરત જ જવું પડે. એટલે સો દેર ઇઝ અ વન કાઇન્ડ ઓફ પ્રોબ્લેમ વિચ કોલ્ડ ધ સ્ટોરેજ પ્રોબ્લેમ અને વન ઇઝ કોલ્ડ વોઇડિંગ પ્રોબ્લેમ. સો whenever the patient present with this voiding problem, યુરિનને પાસ કરવામાં તકલીફ પડતી હોય, ધારમાં તકલીફ પડતી હોય, તો દેન વી કેન કન્ફર્મ કે આ પ્રોસ્ટેટને કારણે પ્રોબ્લેમ વધારે છે. સો નાઉ ક્લિનિકલી જ્યારે અમે જોઈએ છીએ પેશન્ટને એમાં અમે આ પ્રોબ્લેમ આ જે સિમ્ટોમ પરથી જસ્ટ જજમેન્ટ લઈએ પણ કે પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ છે, પણ પછી શું એનું આગળ નિદાન કરવા માટે શું કરીએ હવે? સો એના આગળ નિદાન કરવા માટે વી ડુ ધ સોનોગ્રાફી. અલ્ટ્રાસોનોગ્રાફી ઇઝ અ બેસ્ટ નોન-ઇન્વેઝિવ ટૂલ ટુ ફાઇન્ડ આઉટ કે પ્રોસ્ટેટની સાઇઝ કેટલી છે. નોર્મલી 20 cc જેટલી હોય પણ ધીમે ધીમે સાઇઝ વધતી જાય
અને 30cc 40cc ઘણા બધા પેશન્ટમાં તો 100cc એટલું વોલ્યુમ ડેવલપ થઈ ગયું હોય છે. સો આ વોલ્યુમનું જ એ સોનોગ્રાફીમાં ખ્યાલ આવે. નાઉ સેકન્ડ વી મેઝર ધ પ્રી વોઇડ એન્ડ પોસ્ટ વોઇડ, એટલે યુરિન પાસ કર્યા પછી એટલે યુરિન પાસ કર્યા પહેલાં કેટલું પેશાબની થેલીમાં યુરિન ભરાયેલું હતું અને પછી કેટલું ભરાયેલું છે. મોટાભાગે 10% કરતાં વધારે જો પોસ્ટ વોઇડ રેસિડ્યુ રહેતું હોય તેનો મતલબ કે પ્રોસ્ટેટની કારણે પેશાબ કરવામાં તકલીફ પડે છે. સો સોનોગ્રાફીમાં ચેક કર્યું, એના પછી વોટ્સ ધ નેક્સ્ટ. સો એના પછીના નેક્સ્ટની અંદર ફર્સ્ટ વી ડુ ધીઝ યુરોફ્લોમેટ્રી. યુરોફ્લોમેટ્રી એટલે એક સ્પેશિયલ મશીન પર જે પેશાબ કરવાની કહેવામાં આવે છે અને એનો ધારનો જે ફોર્સ છે એ ફોર્સ પરથી નક્કી કરવામાં આવે છે કે પ્રોસ્ટેટનું દબાણ કેટલું છે. જો એ પ્રોસ્ટેટને કારણે દબાણ ના હોય તો એ ધાર કન્ટિન્યુઅસલી સરસ થતી હોય છે, પણ જે ઇન્ટરમિડિયન્ટ પ્રેશર, જે દબાણને કારણે જે ઇન્ટરમિડિયન્ટ ધાર થાય છે એના પરથી આખું એનાલિસિસ થઈ અને અલ્ટિમેટલી આપણને ખ્યાલ આવે છે કે પ્રોસ્ટેટને કારણે આ દબાણ છે કે નહીં. સો અગેઇન પેશન્ટના ફર્સ્ટ સિમ્ટમ્સ, સેકન્ડ થિંગ સોનોગ્રાફી, થર્ડ ધ યુરોફ્લોમેટ્રી. આ વસ્તુ કરીએ છીએ, એમાં મોટાભાગની વસ્તુઓ પ્રોસ્ટેટને કારણે છે કે નહીં એનું નિદાન આપણી પાસે આવી જાય છે. આ સિવાય પણ જો આપણને ડાઉટ લાગે તો અમે PSA ટેસ્ટ કરાવીએ છીએ, પ્રોસ્ટેટ સ્પેસિફિક એન્ટીજન. એનો ટેસ્ટ એ 2 થી 3 વસ્તુ ડિફરન્શિએટ કરવામાં આવી હોય છે. ફર્સ્ટ વન બહુ હાયર સાઇડ હોય તો એ પ્રોસ્ટેટિક કેન્સર છે કે નહીં એના તરફ માર્ગદર્શન આપે છે, તો અમે પ્રોસ્ટેટિક બાયોપ્સી કરાવતા હોઈએ છીએ. અને જો લોઅર સાઇડ પણ થોડી બોર્ડરલાઇન વેલ્યુ હોય તો ક્રોનિક પ્રોસ્ટેટાઇટિસ હોય, એમાં પણ PSAનું લેવલ હાઈ આવે છે અને એ આપણને બાયોપ્સીમાં પણ એનો અંદાજો આવતો હોય છે. સો આ PSA એક બ્લડ ટેસ્ટ છે અને એ કરાયા પછી થોડું વધારે જો આગળ થોડું ડાઉટફુલ પિક્ચર હોય તેમાં વધારે આપણે આગળ જતા હોઈએ છીએ. સો નાઉ આ બધા સ્ટેપ કર્યા પછી વન્સ વી કન્ફર્મ કે પ્રોસ્ટેટિક એન્લાર્જમેન્ટ છે, દેન વોટ્સ ધ નેક્સ્ટ. સો આ પ્રોસ્ટેટિક એન્લાર્જમેન્ટને કારણે જ્યારે યુરિન પાસ કરવામાં તકલીફ પડે છે એ આપણે એકવાર કન્ફર્મ કર્યું, દેન વી સ્ટાર્ટ ધ ફર્સ્ટ ટૂલ ઇઝ કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ. જ્યારે પેશન્ટ ફર્સ્ટ ટાઈમ પ્રોબ્લેમ કહે છે કે આ યુરિન પાસ કરવામાં તકલીફ પડે છે, ત્યારે મોટા ભાગે 90-95% કેસમાં મેડિકેશન ઇઝ અ બેસ્ટ ટૂલ ટુ ટ્રીટ ઇટ. શરૂઆતનો કેસ છે, શરૂઆતનો એન્લાર્જમેન્ટ છે, તો પ્રોસ્ટેટની ધેર આર 4 ટાઈપ્સ ઓફ મોલિક્યુલ્સ આવે છે. એ મોલિક્યુલ્સ આઈધર સિંગલ ઓર ઇન અ કોમ્બિનેશન ઇફ વી ગીવ દેન ઇટ વર્ક્સ વેરી વેરી વેલ. આ જે મેડિસિન છે એની મિકેનિઝમ ઓફ એક્શન 2 ટાઈપની હોય છે. એક તો પ્રોસ્ટેટની સાઇઝ નાની કરે અથવા તો બ્લેડર જે છે એને જે મસલ્સને એને સ્ટ્રેન્થન કરે એટલે યુરિન પાસ કરવામાં એ સારી રીતે કરી શકે. સો ધીઝ આર ધ 2 કાઇન્ડ ઓફ મેડિસિન્સ અવેલેબલ. અને અમે એને ડિપેન્ડિંગ ઓન એ મેડિસિન કેવી રીતે આપવી, શું કરવું, એ પેશન્ટ ટુ પેશન્ટ બહુ જ વેરી કરતું હોય છે. પણ વી ગીવ ધીસ પ્રોસ્ટેટિક મેડિસિન ફોર ધ ફર્સ્ટ લાઇન ઓફ ટ્રીટમેન્ટ. અમુક સમય પછી પ્રોસ્ટેટની આ જે મેડિસિન છે એ પણ ફેલ જતી હોય છે. જો સાઇઝ વધતી જ જાય, અનકન્ટ્રોલ ગ્રોથ ચાલુ જ રહે, તો એને કારણે અમુક સાઇઝ વધી જશે, જેને કારણે પછી મેડિસિન પણ કામ કરશે નહીં. દેન વોટ્સ ધ નેક્સ્ટ. સો then comes the option for the patient કે તમે આઈધર ઓપરેશન કરાવો ઓર ઓપરેશન વગરની જે એડવાન્સ ટેકનિક છે જે પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલેશન કહીએ છીએ એ કરાવો. બંનેનો જે મોટો છે સેમ જ છે, પ્રોસ્ટેટની સાઇઝ ઓછી કરવી. પ્રોસ્ટેટની સાઇઝ ઓછી થાય તો એના પર જે પેશાબની થેલી, પેશાબની નળી પર જે દબાણ ઓછું થશે અને પેશાબ કરવામાં વાંધો નહીં આવે. નાઉ ઓપરેશનની વાત કરીએ છીએ, જે મોસ્ટ કોમન ઓપરેશન જે TURP કહીએ, ટ્રાન્સયુરેથ્રલ રિસેક્શન ઓફ ધ પ્રોસ્ટેટ, એ પછી એના પછી બીજા નવા મેથડ્સ આવી છે રિસેક્શન ઓફ પ્રોસ્ટેટ માટે. એમાં વેપર યુઝ કરે છે, હોલ્મિયમ લેઝર યુઝ કરે છે. અલ્ટિમેટલી દેર આર લોટ્સ ઓફ મેથડ્સ, પણ મિકેનિઝમ ઓફ એક્શન સેમ છે. પ્રોસ્ટેટને તમે એની જે સાઇઝ છે એ સાઇઝ બાળીને કે છોલીને એની ઓછી કરો. ધીઝ આર પેઇનફુલ પ્રોસિજર્સ, અને આ પેઇનફુલ પ્રોસિજર્સ છે એના માટે એનેસ્થેસિયા આપવો પડે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, બ્લીડિંગ થવાના બહુ જ ચાન્સીસ હોય. બ્લીડિંગ થવાનું હોય એટલે એને કારણે એના પ્રિકોશન્સ પણ રાખવા પડે. ઘણીવાર આ પેશન્ટ્સ મોટા ભાગે એજડ પેશન્ટ્સ 60+ પેશન્ટ્સ હોય,
કાર્ડિયાક ઇવેન્ટ ઓલરેડી થઈ ગયો હોય, હાર્ટ એટેક આવી ગયો હોય અને એને કારણે એમને બ્લડ થિનર ચાલતી હોય, સ્ટેન્ટ મૂક્યા હોય એટલે બ્લડ થિનર ચાલુ હોય, સ્ટેન્ટ બ્લોક ના થાય એના માટે. અને આ બ્લડ થિનર સાથે આ ઓપરેશન કરવું એ બહુ જ રિસ્કી છે, એટલે મોટાભાગે એ પોસિબલ ના હોય. કારણ કે જો તમે બ્લડ થિનર સાથે આ પ્રોસ્ટેટનું ઓપરેશન કરાવો તો એમાં બ્લીડિંગ થવાના ચાન્સીસ મલ્ટીપ્લાય થાય. અનકન્ટ્રોલ બ્લીડિંગ અલ્ટિમેટલી એઝ એ લાઈફ ટાઈમ રિસ્ક, ડેથ રિસ્ક. સો મોટાભાગે એમાં પોસિબલ નથી હોતું. અને પેશન્ટ જ્યારે પીડાતું હોય અને ઓપરેશન પણ શક્ય ના હોય તો શું કરવાનું? આ સિવાય પણ there are many risk factors for the operation for the prostate. અને એના કારણે જ જે આ એડવાન્સ ટેકનિક છે prostatic artery embolization, this is a very useful for the many patients. અત્યારે જે ડેવલપ કન્ટ્રી છે, વેસ્ટર્ન કન્ટ્રીઝ જેમ કે USA, યુરોપ, એ બધામાં તો prostatic artery embolization ઇઝ ધ ફર્સ્ટ લાઇન ઓફ ટ્રીટમેન્ટ. કારણ કે એમાં કોઈ સર્જરી નથી અને એમાં દે કન્સિડર ઇઝ અ ડે કેર ટ્રીટમેન્ટ. હોસ્પિટલના એ લોકોની કન્ટ્રીઝમાં હોસ્પિટલના જે ખાટલા છે એ વધારે લાંબો સમય ઓક્યુપાય ના રહે, એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને આ જે પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બ્યુલેશન ઇઝ જસ્ટ સવારે દાખલ થાવ, યુ કેન ગો બેક ટુ હોમ યોર ઇન ધ ઇવનિંગ. સો ધીસ ઇઝ અ વેરી યુઝફુલ ફોર ધ પેશન્ટ. નાઉ ધ નેક્સ્ટ ક્વેશ્ચન તમને એવું થતું હશે કે આમાં કરીએ જ શું? સો જેમ આપણે હાર્ટની એન્જિયોગ્રાફી કરીએ છીએ એવી જ રીતે આપણે પ્રોસ્ટેટની એન્જિયોગ્રાફી કરીએ છીએ. પ્રોસ્ટેટની એન્જિયોગ્રાફી કરી અને પ્રોસ્ટેટની જે નળીઓ છે જેને પ્રોસ્ટેટિક આર્ટરી કહેવાય, એ પ્રોસ્ટેટિક આર્ટરી બંને બાજુની આઈડેન્ટિફાઈ કરીએ છીએ. પ્રોસ્ટેટના બે લોબ હોય, લેફ્ટ સાઈડ અને રાઇટ સાઈડ, એ બંનેની આર્ટરી જુદી હોય. એ બંને આર્ટરીને અમે કેન્યુલેટ કરી અને આઈડેન્ટિફાઈ કરીએ. ધેન વી ઇન્જેક્ટ સ્મોલ એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ 100 to 300 માઇક્રોગ્રામ્સમાં એ પાર્ટિકલ્સ ઇન્જેક્ટ કરીએ છીએ. અને એ પાર્ટિકલ્સ શું કરે છે? તો એ પાર્ટિકલ્સ પ્રોસ્ટેટનો બ્લડ સપ્લાય રિડ્યુસ કરે છે. પ્રોસ્ટેટનો બ્લડ સપ્લાય જેવો રિડ્યુસ થાય એની સાથે પ્રોસ્ટેટની સાઇઝ પર સ્ટ્રિંગ થવાની ચાલુ થાય. કારણ કે બેઝિક પ્રિન્સિપલ આપણે એવો છે કે આપણા બોડીમાં કોઈ પણ સેલ્સ છે એને જીવવા માટે ઓક્સિજન જોઈશે. ઓક્સિજન ક્યાંથી મળશે? બ્લડ વેસલ્સ થ્રુ. હવે બ્લડ વેસલ્સ જો તમે બ્લડનો બ્લડ સપ્લાય જ તમે બંધ કરી દો છો તો શું થશે કે એમાં પ્રોસ્ટેટની જે સેલ્સ છે એ સેલ્સ અલ્ટિમેટલી એની સાઇઝ એની સંખ્યા ઓછી થતી જશે. નંબર ઓફ સેલ્સ વિલ રિડ્યુસ બિકોઝ દે વિલ નોટ સર્વાઈવ ઇન ટુ ધ હાઇપોક્સિક એન્વાયરમેન્ટ. એટલે એને કારણે પ્રોસ્ટેટની જે સેલ નંબર ઓફ સેલ ઓછા થશે. અલ્ટિમેટલી ઇટ એન્ડ અપ વિથ ધ રિડક્શન ઓફ સાઇઝ. સો પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બ્યુલેશનથી પ્રોસ્ટેટની સાઇઝ ઓછી થાય છે. પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બ્યુલેશન બે રીતે કામ કરે છે. આઈધર ઇટ રિડ્યુસ ધ સાઇઝ ઓર ઇટ રિડ્યુસ ધ બલ્કીનેસ ઓફ ધ પ્રોસ્ટેટ. પ્રોસ્ટેટ જે પહેલાં હાર્ડ હોય એ સોફ્ટ થઈ જાય અને એને કારણે જે દબાણ હોય યુરેથ્રા પર એ દબાણ જતું રહે. મોટાભાગે ઓવર ધ પીરિયડ ઓફ 6 months 30 to 40% સાઇઝમાં રિડક્શન જોવા મળતું હોય છે. અને આ રિડક્શનને કારણે પેશન્ટ્સને સિમ્ટમમાં ફાયદો થાય છે. કોઈ પણ જાતના ઓપરેશન વગર આમાં જે સિમ્ટમમાં ફાયદો થાય છે. અને એટલા જ માટે પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બ્યુલેશન ઇઝ વેરી યુઝફુલ ફોર ધ પેશન્ટ્સ. આ ઉપરાંત જ્યારે આપણે વાત કરીએ છીએ પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બ્યુલેશન છે એ ઇટ ઇઝ વેરી યુઝફુલ ફોર ટ્રીટમેન્ટ ઓફ ક્રોનિક પ્રોસ્ટેટાઇટિસ. બિનાઇન પ્રોસ્ટેટિક હાઇપરપ્લાસિયા કે જે પ્રોસ્ટેટની સાઇઝ વધે છે એમાં તો યુઝફુલ છે જ. ક્રોનિક પ્રોસ્ટેટાઇટિસ જે યંગર એજ ગ્રુપમાં જોવા મળે છે, 30-40 વર્ષના યંગ પેશન્ટમાં પ્રોસ્ટેટમાં ઇન્ફેક્શન એકવાર લાગી ગયું જલ્દી જતું નથી. અલ્ટિમેટલી ઇટ એન્ડ અપ વિથ ધ ક્રોનિક પ્રોસ્ટેટાઇટિસ. પેશન્ટના સિમ્ટમ શું હોય? યુરિન પાસ કરવાની શરૂઆત થાય ત્યારે સિવિયર બળતરા થાય અને અથવા એન્ડમાં બળતરા થાય. હવે તમે જસ્ટ વિચાર કરો કે પેશન્ટને કન્ટિન્યુઅસ યુરિન પાસ કરવા માટે બળતરા થતી હોય તો ઇટ ઇઝ અને એવરી ટાઈમ ઇઝ સો મચ ફ્રસ્ટ્રેટિંગ ફોર ધીસ યંગ પેશન્ટ. કારણ કે મોટા ભાગે આ લોકો પ્રોફેશનલી એક્ટિવ હોય, ક્યાંક બહાર ગયા હોય અને યુરિન પાસ કરતી વખતે દે ફીલ સો મચ એમ્બેરેસ. અને પ્રોસ્ટેટિક જે ક્રોનિક પ્રોસ્ટેટાઇટિસ છે એની કોઈ બીજી ટ્રીટમેન્ટ પણ નથી. મોટાભાગે દવાઓ ફેલ જાય છે અને લોંગ ટર્મ એન્ટીબાયોટિકનો કોર્સ આપીએ છીએ પણ એ મોટાભાગે એફેક્ટિવ નહીં થતી. પેશન્ટ આર ગોઈંગ ટુ સફર ફોર લોંગ ટાઈમ. અને એની અંદર આ પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બ્યુલેશન કરીએ છીએ
ઇન્ફ્લેમેશન રિડ્યુસ કરીએ છીએ તો ઇટ વર્ક્સ વન્ડરફુલી. આ સિવાય જે પ્રોસ્ટેટના કેન્સરના પેશન્ટ્સ છે એમાં પણ રેડિયેશન ઇન્ડ્યુસ ક્રોનિક પ્રોસ્ટેટાઇટિસ ડેવલપ થાય છે. એની અંદર પણ સેમ પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશન કરીએ તો ઇટ વર્ક્સ વન્ડરફુલી. સો પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશન it is useful for in many patients benign prostatic hyperplasia જે રૂટીન સિમ્પલ પ્રોસ્ટેટિક એન્લાર્જમેન્ટ છે, ક્રોનિક પ્રોસ્ટેટાઇટિસ યંગર પેશન્ટમાં થાય છે, ક્રોનિક રેડિયેશન ઇન્ડ્યુસ પ્રોસ્ટેટાઇટિસ વિચ ઇઝ વેરી કોમન આફ્ટર ધ કેન્સર પ્રોસ્ટેટના પેશન્ટ્સ, આ બધામાં પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશન ઇઝ વેરી યુઝફુલ. Now, one more advantage of chronic these prostatic artery embolization is that it preserves the sexual function. જ્યારે તમે ઓપરેશન કરો છો, પ્રોસ્ટેટને તમે બાળીને તમે અથવા કટ કરીને એનો સાઇઝ રિડ્યુસ કરો છો, ત્યારે એની જોડે જે સિમેન ઇજેક્ટ કરવાની જે ડક છે એ પણ ડેમેજ થાય છે અને એને કારણે રિટ્રોગ્રેડ ઇજેક્યુલેશન ડેવલપ થાય. એટલે સિમેન જે છે એ પેનિસમાંથી બહાર નીકળવાને બદલે બ્લેડરમાં પાછળની બાજુ ઇજેક્ટ થાય, જેને કારણે પેશન્ટ્સ લોસ ધ લિબિડો, એ એમનું જે સેક્સ્યુઅલ ફંક્શન જે છે એ પ્રિઝર્વ નથી રહેતું. પણ જ્યારે પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલેશનમાં નોર્મલ સ્ટ્રક્ચર પ્રિઝર્વ છે, જસ્ટ એની સાઇઝ રિડ્યુસ કરીએ છીએ તો સેક્સ્યુઅલ ફંક્શન પ્રિઝર્વ થાય છે અને ઇટ ઇઝ વેરી વેરી યુઝફુલ ફોર મેની પેશન્ટ. એન્ડ દેટ્સ વાય in Western countries also they prefer to choose prostatic artery embolization over the TURP or routine prostatic surgery. અને પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશનમાં એક નીડલ પંચરથી જ્યારે કરીએ છીએ તેમાં કોઈ જાતનો એનેસ્થેસિયા, કોઈ ટાંકા કશું આવતું નથી અને આ એક લોકલ એનેસ્થેસિયામાં થાય છે. નીડલ પંચર કરતી વખતે ગ્લુકોઝની બોટલ ચડાવીએ એવી સરળ ટ્રીટમેન્ટ છે. So, hope you understand this topic very well. Prostatic artery embolization is a future for this prostatic problem. હમણાં જ હાલના રિસન્ટલી અમેરિકન યુરોલોજી એસોસિએશને પણ પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશનને મેઇન લાઇન ઓફ ટ્રીટમેન્ટ તરીકે પણ માન્યતા આપી દીધી છે આફ્ટર સો મેની રિસર્ચ પેપર્સ એન્ડ ઘણો બધો ડેટા આવ્યો એના પછી કે દરેકે કે ડાયરેક્ટલી તમારે ઓપરેશન કરવાની જરૂર નથી. પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશન યુ કેન ઓપ્ટ ફોર ધીઝ એડવાન્સ ટ્રીટમેન્ટ. સો થેન્ક યુ સો મચ ફોર લિસનિંગ ધીસ ટોક. તમારે કોઈ પણ જાતનો ક્વેશ્ચન, કોઈ પણ જાતનું ક્વેરી હોય તો ડુ આસ્ક અસ. વી વિલ બી વેરી હેપી ટુ ગીવ યુ આન્સર. થેન્ક યુ.